હેલો મિત્રો, તો આજે ફરીવાર એક નવો વિડીયો લઈને આવ્યો છું, જે છે વિજ્ઞાનની MCQ સિરીઝનો ભાગ 5 બરોબર. તો આના પહેલાં પણ આપણે 1 થી 4 વિડીયો અપલોડ કરેલા છે. જો એ તમે ન જોયા હોય તો તમે પહેલાં તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને ત્યાર પછી ચેનલની અંદર જશો તો ત્યાં તમને પ્લેલિસ્ટ નામનું ફોલ્ડર જોવા મળશે, અને એની અંદર તમે પ્લેલિસ્ટ નામનું ફોલ્ડર ખોલશો તો ત્યાં તમને એક પાછું બીજું ફોલ્ડર જોવા મળશે, જે આપણે MPSW નામનું હશે બરાબર. તો એની અંદર તમે આજ સુધીના તમામ અપલોડ કરેલા વિડીયો તમે જોઈ શકશો બરાબર. તો આપણે વિજ્ઞાનની MCQ સિરીઝમાં આગળ વધીએ તો આજે ભાગ 5 છે બરાબર. એની અંદર 1 થી 25 પ્રશ્નો જોવાના છે. તો પહેલો પ્રશ્ન છે કે કોઈ તંદુરસ્ત મનુષ્યનું રુધિર જરૂરિયાતવાળા દર્દીના શરીરમાં ચડાવવાની ક્રિયા હોય તો એને શું કહેવાય? તો એને રુધિરાધાન કહેવાય બરાબર. ત્યાર પછી નેક્સ્ટ, બધી જ ધમનીઓમાંથી હંમેશા કેવું રુધિર વહન પામે છે? તો એ દબાણયુક્ત રુધિર વહન પામે છે બરાબર. ત્યાર પછી નેક્સ્ટ, કે ધૂમકેતુ દર કેટલા વર્ષે સૂર્યની નજીક આવે છે? તો 76 વર્ષે બરાબર. ત્યાર પછી નેક્સ્ટ, ઝાડ પરથી ફળનું જમીન પર પડવું એ શાને આભારી છે? તો એ ગુરુત્વાકર્ષણ બળને બરાબર. આના પહેલાં પણ ના વિડીયોમાં પણ આપણે ગુરુત્વાકર્ષણ બળને કઈ રીતે દર્શાવાય, જી બરાબર, તો જીથી દર્શાવાય એ રીતનું આપણે પ્રશ્ન આવી ગયો છે બરાબર. તો એક એક ટોપિકના તમામ MCQ પણ આની અંદર આવી જશે બરાબર. પણ ત્યાર પછી નેક્સ્ટ પ્રશ્ન છે કે કાર્ય કરવાની ક્ષમતા એટલે શું? તો એને ઉર્જા કહેવાય બરાબર. ત્યાર પછી નેક્સ્ટ, કે જ્યારે પાણી ઉકળે છે ત્યારે કઈ પરિસ્થિતિ જોવા મળે? તો પાણી ઉષ્મા મેળવે છે પરંતુ તાપમાન વધતું નથી બરાબર. આવી પરિસ્થિતિ જોવા મળતી હોય છે. ત્યાર પછી નેક્સ્ટ, કયા પાકમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા એ સૌથી વધુ એટલે કે ક્રિયા વધુ થાય છે? તો શેરડીના પાકની અંદર બરાબર. તો એની અંદર પ્રકાશ સંશ્લેષણની ક્રિયા છે એ વધુ જોવા મળે છે બરાબર. ત્યાર પછી નેક્સ્ટ, કે રંગસૂત્રમાં કયું જનીન દ્રવ્ય હોય છે? તો એની અંદર DNA બરાબર. તો તમારે DNAનું ફૂલ ફોર્મ છે એ કોને, એની શોધ કોને કરી, તો એ તમારે જોઈ લેવું બરાબર. ત્યાર પછી નેક્સ્ટ, દાંતને સ્વચ્છ બનાવવા માટે કયું તત્વ ઉપયોગી છે? તો ફ્લોરિન બરાબર. તો આ બધા પ્રશ્નો છે મિત્રો, આ રંગસૂત્રનું છે, પછી આ દાંતને લગતા છે બરાબર. તો આ બધા જ MCQ આપણી આરોગ્યને લગતી ભરતી છે તો એના માટે છે. અને ત્યાર પછી આ ઉપરના જે કાર્ય કરવાની ક્ષમતા એ બધા પ્રશ્નો છે તો એવા પણ આપણે ફોરેસ્ટની એક્ઝામ છે કે અથવા કોઈ તલાટીની એક્ઝામ છે કે જો ક્લાર્કની એક્ઝામ છે કે ફોરેસ્ટની છે, કોઈ પણ ભરતી હોય એમાં વિજ્ઞાનના MCQ હોય જ છે. પણ આપણો મેઇન પર્પઝ છે આરોગ્યને લગતી ભરતી માટે બરાબર. તો પણ આ બીજા પણ એ વિડીયો જોઈ શકે બરાબર. એટલે કે ફોરેસ્ટની તૈયારી કરતા હોય એમના માટે પણ ઉપયોગી છે, કોન્સ્ટેબલની કરતા હોય તો, અને અધર કોઈ પણ તૈયારી કરતા હોય તો એના માટે આ ઉપયોગી છે બરાબર. તો તમામે લોકોને આ વિડીયો જોવા વિનંતી બરાબર. ત્યાર પછી નેક્સ્ટ, કે વિશ્વમાં અત્યાર સુધી કેટલા તત્વો શોધાયા છે? તો 114 બરાબર. ત્યાર પછી નેક્સ્ટ, કે પ્રકાશ અણુ જેવા તત્વોનો બનેલો છે આ સિદ્ધાંત કયા વૈજ્ઞાનિકે આપ્યો? તો એ ન્યૂટને આપેલો છે બરાબર. ત્યાર પછી નેક્સ્ટ, આલ્ફા, બીટા અને ગેમા કિરણોની શોધ કયા વૈજ્ઞાનિકે કરેલી છે? તો એ રુથરફોર્ડ બરાબર. ત્યાર પછી નેક્સ્ટ, કે મનુષ્ય અને પ્રાણીઓના અશ્મિઓનું આયુષ્ય કઈ પદ્ધતિ દ્વારા જાણી શકાય છે? તો એ રેડિયોમેટ્રિક ડેટિંગ પદ્ધતિથી બરાબર. ત્યાર પછી નેક્સ્ટ, કે તત્વોની ત્રિપુટીનો નિયમ કયા વૈજ્ઞાનિકે આપ્યો છે? તો ડોબ્રે-નાયરે બરાબર. તો આવા જે નિયમો છે બરાબર, લોલકનો નિયમ છે, પછી જડત્વનું છે, પછી ત્યાર પછી ન્યૂટનનું, તો એ બધા તમારે વ્યવસ્થિત રીતે વિડીયો જોઈને પાકા કરી લેવા બરાબર. ત્યાર પછી નેક્સ્ટ, આધુનિક આવર્ત કોષ્ટકની રચના કયા વૈજ્ઞાનિકની શોધને આભારી છે? બરાબર. કોને કરી એવું નથી પૂછ્યું, પણ કયા વૈજ્ઞાનિક શોધને આભારી છે? તો એ મોસ્ટલી આવશે બરાબર. ત્યાર પછી નેક્સ્ટ, આધુનિક આવર્ત કોષ્ટકમાં તત્વોને કેટલા વિભાગમાં વહેંચવામાં આવ્યા છે? તો 4 સમૂહની અંદર બરાબર. એટલે કે 4 વિભાગમાં, સમૂહ નથી પૂછ્યું, અહીંયા આગળ વિભાગ કીધેલું છે તો 4 અને સમૂહ કહે તો 18 બરાબર. ત્યાર પછી નેક્સ્ટ, કે સૌપ્રથમ આવર્ત કોષ્ટક કોને બનાવ્યું? તો એ મેન્ડેલીફે બરાબર. ત્યાર પછી નેક્સ્ટ, કે નીચેના પૈકી કઈ સ્થિતિમાં તમારા શરીરની એટલે કે આપણા શરીરની સ્થિતિ ઉર્જા છે એ સૌથી ઓછી વપરાય બરાબર. તો આપણે ક્યારે આપણા શરીરની અંદર ક્યારે એવી સ્થિતિ થાય કે જ્યારે ઉર્જા સૌથી ઓછી વપરાય? તો જ્યારે આપણે જમીન પર સૂઈ જઈએ ત્યારે બરાબર, કે આપણે જમીન પર સૂતા હોઈએ ત્યારે સૌથી ઓછી ઉર્જા વપરાય છે. ત્યાર પછી નેક્સ્ટ, કાર્ય એ શાનું ગુણનફળ છે? તો કાર્ય એ બળ અને બળની દિશામાં સ્થાનાંતરનું ગુણનફળ છે બરાબર. ત્યાર પછી નેક્સ્ટ, મેન્ડેલીફે આવર્ત કોષ્ટક શાના આધારે બનાવ્યું હતું? તો એ પરમાણુ ભારના આધારે બરાબર. ત્યાર પછી નેક્સ્ટ, આધુનિક આવર્ત કોષ્ટક તત્વોને કેટલા સમૂહમાં વહેંચાયેલા છે? તો 18 સમૂહ, અને ભાગ કહીએ તો 4 બરાબર. 120 નંબરનો પ્રશ્ન છે એની અંદર આપણે ભાગ પૂછેલા
મતલબ ભાગ પૂછેલા છે અને ત્યાર પછી 125 એટલે કે છેલ્લા પ્રશ્નની અંદર આપણે સમૂહ પૂછેલા છે, બરાબર. તો આ ખાસ એક કન્ફ્યુઝન ન થાય એ ખાસ ધ્યાન રાખો, બરાબર. તો મિત્રો આ હતો આપણે વિજ્ઞાનને લગતી જે સિરીઝ ચાલુ કરી છે, તો એની અંદર વિજ્ઞાનની જે આપણે MCQ છે, બરાબર. તો આ 1 થી 25 MCQ ભાગ 5ના હતા. જો આની પહેલાંના તમે વિડીયો ન જોયા હોય તો આપણી ચેનલની અંદર તમે જઈને ત્યાં તમે પ્લેલિસ્ટ ખોલશો તો ત્યાં તમને અત્યાર સુધીના તમામ અપલોડ કરેલા વિડીયો તમે જોઈ શકશો, બરાબર. તો આવા નવા વિડીયો જોવા માટે